અલે ઘણા દાડા થઈ જાય એટલે આપણે સાવન ભાઈ રે ને એ તો બાઈક લઈને પડતા છે એ હાથ હતો ને હાથ બાઈક હમા તો લેતા હેડો જાણ્યો અમે આપણે એ સાઈડ જશું હા અમે ઘર તો નજીક હતો દેહા દૂર છે ખેતર હોત તો તમે આપણે થોડું કહીએ તો ખેતર હેડો દૂર વળી જાઓ અરે આ મકા જો હેડો અરે આ કોણ અરે આ તો ભણો તમારો તો હેડો આપણે આ મકા હેડો કઈ મકા ઝાડ ન હેડે પેલા મંચ પર કે હેડી દે ભાઈ આપણે દેખતા ખૂબ મજા તો આ હેડો આપણે ઇલંડો ઓળખતા ન હા સાણ ભાઈ ઘરે બદલી નથી અમે ઘરે ગયા પણ અમે તો જેટલા ઓજે મળી તો ઘર પી સાઈડે હવે એ સાઈડ ધાબા આવ્યું ને અમે એમાં જેટલા ઓજે તાર પીમાં જે ખાડામાં પગ આખો મોચાઈ ગયો કેમ કીધા હતા અંદર તમને સી ખબર નાળિયા જેવા વરસાદ જેવો ભરે હા એમાં તું બાય તો અધરા થઈ જાય આખો દાડી હા લે પણ વરસાદ કેવો ચડ્યો રે નીકળો ખરા પણ મોડું બોલ થાય ભરડી ચડે પણ આવતો નહીં જો ગરજતા હે વો કभी ગરજતા એટલે તો અમે કાલ તો વિશ્વ નાવા જતા પડ્યા તાર અંદર કાલ નતા જે આજ જાતા રહ્યા કાલ પેલા ગાયો જમાઈ ના લે પેલા ભાઈ આમાં લાજી તમારી અમારી હોતી છે ને પણ ગાય નહીં લાગે રાતને જો હાલ વસ્તુ ફરા આવે ફરા જા માર હાથે વાગજો લાગી તો ચીડિયો કેડી કઈ ચીડા પડ્યા હતા તો બાઈક લઈને પડ્યા હતા કેમ પડ્યા હતા તો પેલા સુરેશ કાકા કેવું પડશે ચીડા પડ્યા હતા એ બધું બતાવું તો હું પૂછ્યું નતું કે એટલા પડ્યા હા મહેશ કાકા થઈ જાય હા બધું ચીડિયો આ બોખડા બાવજો એટલે હે બોખડા પતંગ કેટલા દા થઈ ગયા આટલા આવી તો બધું બદલાઈ ગયું તમે ઘરે તો બદલાય એમાં કોઈ કીધું ના વળી તમે કહેવાનું વળી તો થાય ના કેમ બદલ કાંઈ ના એટલે પેલા બાઈકમાં પડ્યો તો કે એટલે આ દીપુભાઈ હવા આવડતું નતું કે તો એને ભૂલા જેવા મારા હાથ લાવી આ રોટી આને તો કોઈ ચલાવતા આવતું નહીં કે ચલાવ ના ના તો એક પચાસ નો હાથ એ પચાસ નહીં રે પોતની એ અરે મસ્તી કર આપણે લઈ દોસ્તા રે લે ભાઈ વરસાદ તો કાટકા બાટકા કોઈ પડી આટલે તો જમીન ભેગા થઈ ગયું આમાં અમદાવાદમાં તો એટલે બધો વરસાદ તો પડતા ત્યાં ભટોબરમાં કેટલો વરસાદ પડે ભાઈ તમે તો હમણાં ડાયરેક્ટ અમદાવાદ ત્યાં આટલી વારમાં અમદાવાદથી આવ્યા હતા હમણાં બધું રેસ ગાડીમાં આવ્યા હું તો હા તું તો આનંદ ભાઈ કહું લે હા માં આ દીપુભાઈ હતા બે દાડા રહેવા અમને ખબર હે બે દાડા પૂરતા આવ્યા હતા પહેલા પણ અમારા ઘરે પીલે નહીં પીલે અમદાવાદ સુધી ગયા તમે અમદાવાદે આ બારે એક તો આ કોસ્કો લે એમ ભૂલી ગયા આખો બાળ બગડી ગયો તમે મોકડા જેવા બાળ એટલે બીજમ બાળની પંચાયત ના કરવાની પેલા આખો રાખે તો ભાઈ નો બોલે કાબરા ભાઈ અલ્યા ઓને ઊંધું અબળાય અલ્યા મેં આપણે બે દાડા મોરે ફોનમાં ઠેઠી વધારે ગાલ દીધું એટલે કાળુ ભાઈ કાબરા ભાઈ કોણ કોણ હંગાવશે કાળુ ભાઈ હા મને લાગે કાબરા ભાઈ એ ધોળાય કે કાળાય કાજમ તો કાળા નહીં તો એનો કાળુ ભાઈ કેમ નામ પાડ્યું તારા કાબરા આથી તારું કાળું પાડ્યું ધોળા કાળા બે મિક્સ હશે દૂધના જેમ તો ઓમ એટલે હું દૂધ તો મિક્સ નહીં આવતું બોલ હું કરું તો થોડું ગાલ નાખું અલે બંકર વચ્ચે આયા ઉભા રહે હે બીમા ફરતા આવા ઘરે ઘરના બેઠા એટલે આવો ભાઈ એક કો ભાઈ ખાજી બેઠો બેઠો આજી બેઠો લગાડી આવા તો મેરા બધી કામ એટલું બધું એકદમ હો તું લે આટલો હોજી લે આટલા ભૂતરી તો બધા મોની એટલા આટલા તો પણ નાળિયા વાળા ઘર કાઢેલા બધા અમારે બિલ્ડિંગ તો એટલે નાળિયા ઘર ના વાપરે કે ભાઈ કાઢતા પકડી લે ઓય ના તું ભાઈ
કોણી લે હા ભાઈ તમે અમારે ભેંસ છે. નહીં આ દિનેશભાઈ હે તો ખરા દિનેશભાઈ જો હે. વેચી નથી હું ભેંસ નથી, ગાય છે. ગાય હે મને લાગે દિનેશભાઈ ભેંસ છે. સાચી વાત છે એટલે એ હોય રસ્તા ને ભૂલ ભૂલાઈ ગઈ હોય ભૂલ ભૂલાઈ ગઈ હોય આટલા લોકો ખોરાય ને તો એ મળે ના ના જ મળે. અલે આ રસ્તે આપણે જોધી આવી હતી પહા આયા હો તો ચાલ ચાલ પહા બેસજો અરે બા જોધી આવી ભાઈ સાહેબ તમને ખબર હોવી જોઈએ તો હોય આપણે આયા જો અમને ખબર જ નથી. તો આજે તો કીધું કીધું ને. તો તમને ખબર હે. આપણે આટલા જ રહો. હવે સાંભ વરસાદ ચાલુ થઈ ગયો તારા વરસાદ ચાલુ થાય એના કરતા હવે અમે જોતા હટો આપણે તો જો લો અરે આવજો ગોમડાની તો મજા છે. સાચી વાત છે કે એવું ના કંટાળો ગોમડામાં થોડું ઘણું હાલે એટલે રસ્તામાં બસતા ભૂલ ભૂલે એટલું હોય પેલા કોઈ ના હોય છે ને મારા પગ દુખવાય દિનેશભાઈ આપણે પેલા ઘેર ઘેર આ તમારે પગને કોઈ ઠેકાણું નહીં લાગતું આ દવાખાને જવું પાછું કાઢતા પડી ગયો એ તો દવાખાને લાગે ને આજ તો દવાખાને આવવાનું કેમ છે આપણે આ પગ દુખી ઓપરેશન કરવાનું ચલા એ ખબર નહીં પણ કાલ જા હેડો ઘેર જે આપણે પેલા કાટકા વડે આપણે વરસાદ ચાલે છે ને પલળી જાય આપણે કોઈ ઘેર કપડા નહીં આવે હજી આપણે જાતા ઘેર જતા રહે આ પેલી સાઈડ તો કેટલો અંધારું જો તમે હા એટલે તો ઘેર જવાનું કહું હા ઘેર જતા